હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અડદની દાળ. અડદની દાળની રેસીપી લઈને આવી છું. રોટલા સાથે ખવાતી અડદની દાળ ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી, શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજે આપણે અડદની દાળ બનાવીશું. જેના માટે આ 1 વાટકી અડદની દાળ લીધી છે. આ રીતે આવી ફોતરા વગરની અડદની દાળ લીધી છે. એને આપણે 3 થી 4 પાણીમાં સારી રીતે ધોઈ લઈશું, એકદમ ઘસીને. અને હવે આપણે તેને 10 મિનિટ માટે પાણીમાં પલાળી રાખીશું. હવે આપણે એક કુકરમાં એને બાફવા માટે મૂકીશું. હળદર, ઘી અને મીડિયમ ફ્લેમ પર 3 સીટી થાય એ રીતે આપણે તેને બાફી લઈશું. હવે આપણે સૌથી પહેલાં તો લસણની ચટણી તૈયાર કરીશું. જેના માટે 7-8 કળી લસણ અને લાલ મરચું પાવડર લીધા છે. એને ખાંડી લઈશું અને આવી રીતે ખાંડીને ચટણી તૈયાર કરીશું. હવે દાળ બફાઈને તૈયાર છે. હવે એક કડાઈમાં 2 ચમચી ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે જીરું તતરે એટલે હિંગ, મીઠા લીમડાના પાન અને જે આપણે ચટણી તૈયાર કરી હતી લસણની એ ઉમેરીશું અને સાતળી લઈશું. હવે મીડિયમ કટ કરેલી ડુંગળી લીધી છે એ ઉમેરીશું અને સાતળી લઈશું. અને મીડિયમ કટ કરેલા ટામેટાં લીધા છે એને પણ સાતળી લઈશું. હળદર, લીલા મરચાં ઝીણા કટ કરેલા અને લીલું લસણ નાખવું ઓપ્શનલ છે. અત્યારે વિન્ટર છે એટલે મેં એનો યુઝ કર્યો છે. હવે દાળ ઉમેરીશું બાફેલી અને બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં ગરમ પાણી ઉમેરીશું. આપણને જે પ્રમાણે કન્સિસ્ટન્સી જોઈએ એ પ્રમાણે આપણે તેમાં પાણી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું. હલાવી લઈશું અને ઢાંકીને તેને 7 થી 8 મિનિટ માટે ઉકળવા દઈશું. ખોલીને જોઈ લઈશું. દાળ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો નાખીને હલાવી લઈશું. આ દાળ તમે ડુંગળી અને ટામેટાં વગર ખાલી એકલા મરચાંની લસણની ચટણીથી પણ બનાવી શકો છો. એ પણ ખૂબ જ મીઠી અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઓલમોસ્ટ આ દાળ તૈયાર છે. હવે 2 મિનિટ ખાલી ઉકળે એટલે પછી આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણી આ દાળ તૈયાર છે. એને કોથમીર અને એની અંદર ઘી ઉમેરી લઈશું. તો તૈયાર છે આપણી અડદની દાળ, વિન્ટર સ્પેશિયલ અડદની દાળ, જેને રોટલાને ચોળી અને ઘી નાખીને ખાવામાં આવે છે. તો રોટલા સાથે ખૂબ એન્જોય કરો અડદની દાળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.